જીજે ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે। તો આજે તારીખ 11 ઓક્ટોબર 2023 સવારના 7:30 વાગ્યાના મુખ્ય હવામાન સમાચાર। તો આજે આપણે વિડીયોમાં જોશું કે હાલ બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે તે શેના કારણે થઈ રહ્યો છે અને આગામી 5-7 દિવસ કેવું વાતાવરણ રહેશે તો તે આપણે વિડીયોમાં જોશું। હવામાન વિભાગે જણાવ્યું છે કે આગામી 2-3 દિવસ વરસાદની કોઈ શક્યતા દર્શાવવામાં આવી નથી, તેમજ સવારે ઝાકળ અને ઠંડીનો અહેસાસ વધારે પ્રમાણમાં થઈ શકવાની સંભાવના છે, તેમજ બપોરે ભારે તાપ પણ પડવાની સંભાવના દર્શાવવામાં આવી છે। હવામાન વિભાગે જણાવ્યું છે કે બંગાળની ખાડી અને અરબ સાગરમાં સાયક્લોન બનવાના લીધે નવરાત્રિમાં વરસાદ આવવાની સંભાવના દર્શાવવામાં આવી છે। વરસાદ કઈ રીતે આવશે જો તેની વાત કરીએ તો વરસાદ સંપૂર્ણ ગુજરાતમાં નહીં આવે, પણ ક્યાંક ક્યાંક ઝાપટા પડવાની સંભાવના દર્શાવવામાં આવી છે, તેમજ 10 થી 14 ઓક્ટોબરમાં વાદળછાયું વાતાવરણ અને ક્યાંક ક્યાંક ઝાપટા પડવાની સંભાવના પણ દર્શાવવામાં આવી છે। હાલ જો ગુજરાતમાં તાપમાનની વાત કરીએ તો ગુજરાતમાં તાપમાન સરેરાશ 30 થી 34 ડિગ્રી અંશ સેલ્સિયસ જોવા મળી રહ્યું છે। કચ્છના ગાંધીધામમાં 35 અંશ સેલ્સિયસ, નલિયામાં 31 અંશ સેલ્સિયસ, રાપરમાં 35 અંશ સેલ્સિયસ, રાધનપુરમાં 35 અંશ સેલ્સિયસ, મહેસાણામાં 32 અંશ સેલ્સિયસ, અહેમદાબાદમાં પણ 32 અંશ સેલ્સિયસ તાપમાન જોવા મળી રહ્યું છે। હાલ ગુજરાતમાં ઠંડી પડવાનું કારણ હિમાલયમાં હિમવર્ષાના કારણે ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ વધારે દેખાઈ રહ્યું છે, તેમજ બપોરે તાપમાન પણ ખૂબ જ ઊંચું જઈ રહ્યું છે। જો વાવાઝોડાની વાત કરીએ તો હાલ તો ગુજરાત પર કોઈ જ વાવાઝોડાનો ખતરો દર્શાવવામાં આવ્યો નથી, તેમજ જો તેની દિશા બદલે તો સામાન્ય પવન આવવાની સંભાવના દર્શાવવામાં આવી છે, તેમજ 17 તારીખ આજુબાજુ ગુજરાતના દરિયાકાંઠામાં પવન ફૂંકાવાની સંભાવના દર્શાવવામાં આવી છે। જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં।